તારીખ 25 માર્ચ, આજનો દિન મહિમા, ચંદ્રકાંત બક્ષી, શબ્દના કિમિયાગર, સાહિત્યકાર ચંદ્રકાંત બક્ષીનો જન્મ ઈસવીસન 1932માં પાલનપુર ખાતે થયો હતો. ઇતિહાસ અને રાજનીતિ એમના પ્રિય વિષયો હતા. 25 વર્ષની વયે એમની પ્રથમ નવલકથા પડઘા ડૂબી ગયા પ્રગટ થઈ. ત્યાર પછી સ્પીડ બ્રેકર, ક્લોઝઅપ, પેરેલિસિસ જેવી અમર કૃતિઓનું સર્જન થયું. 145 જેટલા પુસ્તકોનું વિપુલ સર્જન કરી એમના જ શબ્દોમાં એમણે ગુજરાતી ભાષાને બેઠી કરી, દોડતી કરી. બક્ષીનામાના એક ભાગમાં નબળા શિક્ષકો વિશે એમણે માર્મિક કહ્યું છે કે ઠોઠ નિશાળિયાને પણ નબળો શિક્ષક ગમતો નથી. વાચકોને શબ્દ સાથે રોમાંચ કરાવીને શબ્દની વ્યુત્પત્તિ જાણવાની મજા પણ બતાવી. ધગધગતા શબ્દો ગુજરાતી સાહિત્યમાં જો કોઈ વાપરી શક્યું હોય તો એ એકમાત્ર ચંદ્રકાંત બક્ષી જ છે. એની કલમ અને જીભ બંને કરવત જેવી ચીરી નાખે તેવી. એસિડિક અંદાજના આ કવિએ જીવ્યા ત્યાં સુધી કોઈની તમા નથી રાખી. તે કહે છે, ગુજરાતી સાહિત્યના ઇનામો તેજસ્વી લોકો માટે નથી, ડોબાઓ માટે છે, ડોસાઓ માટે છે. હું ગુજરાતી સાહિત્યના બ્લેક લિસ્ટમાં છું. મારી 200 વાર્તામાંથી કોઈને ઇનામ મળ્યું નથી. હું અહંકારી માણસ છું. પછી કહે છે, મારો અહંકાર મારા માટે ઓમકાર છે. ગાર્ડિયન કે ઇન્ડિપેન્ડન્ટ કે લંડનનું ટાઈમ્સ કે નૈરોબીનું નેશન કે સિંગાપુરનું ઊંધીદાર તો કોઈ અમદાવાદમાં વાંચતો હોય આ રીતે? હું તો મંગાવું છું, પેટ કાપીને મંગાવું છું. ઇકોનોમિક્સ પણ મારે આવતું હોય ને ન્યૂઝવીક ટાઈમ બતાવે છે, પણ આ મગામાં મગા પત્રો મંગાવું છું. કારણ કે આમાં થાય છે શું કે નાનામાં નાની વાતો મને ક્યારેક સ્પર્શ કરી જાય છે. હવે દાખલા તરીકે હેરી પોટર જે રોલિંગ્સની, હવે એની આખી વાર્તા જે મને લંડન ટાઈમ્સમાં જે મળી કે ભાઈ આ કેવી રીતે ટ્રેનમાં જેથી તેને વિચાર આવ્યો જે ફ્રેન્ચ ભણી હતી અને એમને સ્ટિન્ટર એક વાત જનરલ કે તમે તાત્વિક એટલે જે સાંદર્ભિક હોય પ્રસ્તુત હોય અને તમે લેખક કયા પ્રકારના, તમે કટાર લેખક કયા પ્રકારના, તમે જે સાવ આજે દાખલા તરીકે નાની વાત કહું કે અહીંયા આગળ પાણીની તકલીફ છે અમદાવાદમાં, પાણી ફેલાઈ ગયું, નુકસાન થઈ ગયું. મારે અત્યારે લખવું નથી કારણ કે અત્યારે તકલીફમાં છે. એકવાર પાણીનું સંકટ પતી જાય પછી મારે લખવું છે કે મુએજો ડેરોમાં 5000 વર્ષ પહેલાં ડ્રેનેજ સિસ્ટમ હતી. પાણી લઈ જવાની, સારું પાણી લઈ જવાની, નાવાની, બાથરૂમની, હમામની 5000 વર્ષ પહેલાં આપણા આ દેશમાં અમદાવાદ જે સૂત્રધારો છે એમને કમથી કમ શીખવા માટે 5000 વર્ષ આપવા જોઈએ. હવે આ વાત લખવી છે, અત્યારે વેદના જ્યારે લોકોની છે ત્યારે નથી લખવી મારે, આ પછી જ્યાં પછી લખવું છે. વિવેચકો આપણા જે છે અભણ લોકો છે. એમના એક શબ્દ નિબંધ વિશેષાંક કરે, નિબંધ વિશેષાંક, એમાં 125-150 પાના બક્ષીનો નથી. મેં 70 પુસ્તકો લખ્યા છે, નિબંધો લેખોના 70 પુસ્તકો મારા આવ્યા છે. ઓકે, મારા મિત્ર છે ગુણવંત શાહ માણસ છે, હવે એમણે હમણાં એક લેખ લખ્યો આત્મકથા વિશે, લેખ નહીં સાહિત્ય પરિષદ પ્રવચન આપ્યું આત્મકથા વિશે. એમાં મામા સાહેબ ફડકે કરીને કોઈ છે એમનું પણ, એટલે હું તો ઓળખું છું મામા સાહેબ ફડકે, એમને પણ કે આત્મકથા લખી ગુજરાતીમાં. ચંદ્રકાંત બક્ષી નામ નથી એમાં, પણ બેનિફિટ દોસ્ત છે માટે માફ કરી દઉં છું. પેલું છે ને હિન્દી ફિલ્મમાં, માર દિયા જાય યા છોડ દિયા જાય, બતા દે તેરે સાથ ક્યાં સલુક કિયા જાય, એટલે કરી દઉં છું. પણ તમે આટલું તો વિચાર કરો, અને મારું એક માનવું છે કે તમે તમારી આંખો ફોડી નાખો તો સમુદ્ર તો ભૂંસાઈ જવાનો નથી, સમુદ્ર તો રહેવાનો જ છે. બક્ષીનું ભૂત 100 વર્ષ પછી પણ ગુજરાતી સાહિત્યમાં જીવતું રહેવાનું છે. એટલે મારે બીજું કંઈ કહેવા નથી, જેને જે લખવું હોય ન લખવું હોય આંખ બંધ કરે, બક્ષી નથી, બક્ષીને ભૂસી નાખો અને એક દિવસ ભૂસાવાનું જ છે. પણ 181 પુસ્તકો મેં લખ્યા છે અને 200 લખીને મરવા માંગુ છું. હવે એમાં વિવેચક કે જેને આ સાહિત્ય પરિષદો ને સાહિત્ય પ્રતિષ્ઠાનો ને બધી એકેડેમી બધી શું છે ને મારે બકવાસ બધો, આ તો બધા બકવાસ છે, બધા ઉલ્લુના પઠ્ઠાઓ ને તેનું છે. આ એ માણસો 15 માણસો ભેગા કરી શકતા નથી પ્રવચન આવે ત્યારે.
અને 15 મિનિટમાં તો લોકો ભાગી જાય છે. ત્યારે હું કોઈ પણ મુંબઈમાં કે દુનિયામાં ઓડિયન્સ ભેગું કરી શકું છું. અને એક જણે ન્યુયોર્કમાં બહુ સારું મારું પરિચય આપ્યો હતો પ્રવચન આપતા પહેલા, કિચન સેમ કહેવાય છે મુંબઈમાં, તો બીજા વક્તાઓ પ્રવચન આપીને બેસી જાય ત્યારે તાળીઓ પડે છે, એનાથી વધારે તાળીઓ બક્ષી પ્રવચન આપવા ઊભા થાય છે ત્યારે પડે. તારીખ 25 માર્ચ 2006 ના રોજ બક્ષી બાબુએ અનંતની વાટ પકડી. બક્ષીએ કહ્યું છે કે અને એક સાંજે હું ચાલ્યો જઈશ ધુમાડો પહેરીને, ફક્ત બાલ્કનીના તડકામાં મારો સલ્ફ્યુરિક મિજાજ તરતો રહેશે. એકદમ સાચી વાત છે બક્ષી બાબુ.